હાય એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરવાની છું શરદી અને ખાંસીને દૂર રાખતી એક સરસ મજાની રેસીપી। તો તેને બનાવવા માટે અહીંયા મેં આ રીતે 1 કપ ભરી અને ઘી લીધું છે। તો તમે જોઈ શકો છો તે પ્રમાણે હું આખું જે ઘી છે 1 કપ ભરીને તે એડ નથી કરતી, માત્ર 4 ચમચી ભરીને જ લઉં છું। બીજા ઘીની જરૂર જો આપણને પડશે તો પાછળથી એડ કરીશું। તો આ રીતે મેં 4 મોટી ચમચી ભરી અને ઘી પેનની અંદર એડ કર્યું છે। હવે ઘી થોડું ગરમ થઈ જાય પછી તેની અંદર આપણે આ રીતે 1 કપ ભરી અને જે ઝીણો ઘઉંનો લોટ આવે છે તે લેવાનો છે। અહીં મેં નોર્મલી જે આપણે રોટલી માટે યુઝ કરીએ છીએ તે જ ઘઉંનો લોટ લીધો છે। હવે ફરીથી તેની અંદર આપણે 1 કપ ભરી અને આ રીતે એકદમ ફાઇન હોય તેવું બેસન લેવાનું છે, એટલે કે ઝીણું બેસન લેવાનું છે। તો બેસન એડ કરી દઈશું। હવે આ બંને લોટને ઘીની અંદર આપણે સારી રીતે મિક્સ કરવાના છે। તો તમે જોઈ શકો છો કે હું ઘી અને બંને લોટને સારી રીતે મિક્સ કરી રહી છું। બસ આ રીતે આપણે કમ્પ્લીટલી તેને મિક્સ કરતા જઈશું અને સરસ મજાની સુગંધ આવે ત્યાં સુધી આપણે તેને શેકતા જવાનું છે। અત્યારે તમે જોઈ શકો છો કે તમને એવું લાગશે કે આ મિક્સર એકદમ ડ્રાય છે, પરંતુ તે જ્યારે શેકાવા લાગશે ત્યારે તેમાંથી ઘી રિલીઝ થવા લાગશે। તો મેં બંને વસ્તુ સારી રીતે મિક્સ કરી લીધી છે અને ફરીથી હું તેની અંદર 1 મોટી ચમચી ભરીને ઘી એડ કરી રહી છું। ફરીથી આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે। આ જે પાક છે તે શિયાળામાં ખાવામાં આવે છે અને જો સવારે તમે રોજે 1 ટુકડો ખાઈ લેશો તો શરદી, ઉધરસ અને જે ગળામાં ખરાશ થાય છે તે બિલકુલ નહીં થાય। આ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને બહુ હેલ્ધી પણ છે। તો બસ આ રીતે આપણે તેને કોન્સ્ટન્ટલી હલાવતા જવાનું છે અને શેકતા જવાનું છે। જે રીતે આપણે સુખડી અને મોહનથાળ બનાવીએ છીએ અને જે રીતે લોટ અને બેસનને શેકીએ છીએ ઘીની અંદર, તે રીતે જ આ બંને લોટને આપણે સરસ રીતે શેકવાના છે। તો લગભગ 7 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે અહીંયા જોઈ શકો છો સ્પેચ્યુલા ઉપર દેખાય છે કે થોડું ઘી સેપરેટ થવા લાગ્યું છે। તો બસ આ રીતે આપણે તેને કોન્સ્ટન્ટલી હલાવતા જઈશું અને શેકતા જવાનું છે। તો અહીંયા તમે જોઈ શકો છો કે મિક્સર છે તેનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે। તો તે જ્યારે શેકાવા લાગશે ત્યારે તેનો કલર ચેન્જ થઈ જશે અને તેમાંથી શેકાવાની એકદમ સરસ મજાની સ્મેલ પણ આવશે। તો આ પોઈન્ટ પર આપણે તેને બિલકુલ એકલું છોડવાનું નથી, કોન્સ્ટન્ટલી હલાવીશું જેથી કરી અને તે નીચેથી બળી ના જાય। એકદમ લાઇટ, એરોમેટિક અને ફ્લફી મિક્સર થઈ ગયું છે। તમે જોઈ શકો છો કે મિક્સર આપણું સરસ મજાનું એકદમ ઢીલું હોય તેવું થઈ ગયું છે, કમ્પ્લીટલી શેકાઈ ગયું છે। મિક્સર રેડી થઈ ગયું છે। તો હવે તેની અંદર આ રીતે 4 મોટી ચમચી ભરી અને સૂંઠ એટલે કે ડ્રાય જિંજર પાવડર એડ કરવાનો છે અને તેની અંદર 1 મોટી ચમચી ભરી અને આ રીતે નટમેગ પાવડર એટલે કે જાયફળનો પાવડર એડ કરવાનો છે। સૂંઠ અને જાયફળના પાવડરના લીધે આ પાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। સૂંઠ શરદી અને ઉધરસમાં ખાવામાં આવે છે અને જાયફળની પ્રકૃતિ એટલે કે નેચર થોડું ગરમ હોવાથી જ્યારે શરદી કે ઉધરસ થાય અને તે ખાવામાં આવે તો તેમાંથી રાહત મળે છે। તો આ બંને વસ્તુ આપણે બંને લોટ શેકાઈ જાય પછી એડ કરવાની છે, કારણ કે સૂંઠ છે એ જો તમે બહુ વધારે હીટમાં તેને ગરમ કરશો તો તે બળી જશે। તો આ રીતે આપણે તે બંને વસ્તુને પાછળથી એડ કરીશું અને સારી રીતે બીજી 5 મિનિટ સુધી એકદમ લો ફ્લેમ પર તેને શેકવાની છે। તો મારો ગેસ અત્યારે કમ્પ્લીટલી લો ટુ મીડિયમ હીટ પર છે અને બંને વસ્તુ શેકાઈ ગઈ છે। બસ આ રીતે આપણે તેને કોન્સ્ટન્ટલી મિક્સ કરી લઈશું। તમે જોઈ શકો છો કે કલર કમ્પ્લીટલી ચેન્જ થઈ ગયો છે અને મિક્સરની કન્સિસ્ટન્સી પણ પરફેક્ટ છે। હવે બીજું ઘી તેની અંદર એડ કરવાની જરૂર નથી। તો હવે તેની અંદર આ રીતે 1 કપ ભરી અને છીણેલો અથવા તો ઝીણો ચોપ કરેલો ગોળ હોય તે એડ કરવાનો છે। તો અહીંયા મેં ટોટલ 1 કપ ભરી અને ગોળ લીધો છે। તમે તમારા ટેસ્ટ મુજબ તેની ક્વોન્ટિટી વધારી ઘટાડી શકો છો। ઘણા લોકોને વધારે ગળ્યું પસંદ હોય છે તો તમે ગોળની ક્વોન્ટિટી વધારી શકો છો, પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગોળ એડ કર્યા પછી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે। બધી જ વસ્તુ રેડી થઈ ગઈ છે। તો અહીંયા મેં આ રીતે એક ગ્લાસની ટ્રે સરસ રીતે ઘીથી ગ્રીસ કરી લીધી છે। તમે તેને સ્ટીલની થાળીમાં પણ ઠારી શકો છો। હવે ગ્લાસ ટ્રેની અંદર આપણું જે આ મિક્સર છે પાકનું મિક્સર તે એડ કરી લેવાનું છે। મિક્સરને સ્પેચ્યુલાની મદદથી સરસ રીતે આપણે આ રીતે ફેલાવી લઈશું અને એકદમ ઇવનલી હોય તેવું કરી દેવાનું છે। તમે જોઈ શકો છો કે મારું મિક્સર છે તે સરસ રીતે ફેલાઈ ગયું છે અને મેં સાઇડ્સ પણ દબાવી લીધી છે જેથી કરી અને પીસીસ એકદમ સરસ દેખાય અને સારા પડે।
હવે આપણે તેની ઉપર આ રીતે ઝીણા ઝીણા ચોપ કરેલા નટ્સ એડ કરવાના છે. મેં અહીંયા કાજુ બદામ અને પિસ્તાને એકદમ ઝીણા ઝીણા ચપ્પાથી ચોપ કરી લીધા છે. તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો અને તમને જે પસંદ હોય તેની તમે ક્વોન્ટિટી વધારી શકો છો. ઇટ્સ અપ ટુ યુ. તો મેં નટ્સ એડ કરી લીધા છે અને હવે આપણે સ્પેચ્યુલાથી તેને આ રીતે દબાવી લઈશું, જેથી કરી અને જ્યારે આપણે પીસીસ કરીએ ત્યારે તે નીકળી ના જાય. અને હવે આ જ પોઝિશનમાં આપણે તેને 5 થી 7 મિનિટ રહેવા દઈશું. 5 થી 7 મિનિટ થઈ જાય પછી આ રીતે આપણે તેને માપ લઈ અને એકદમ સરસ મજાના સ્ક્વેર પીસીસમાં કટ કરી લેવાનું છે. આ પાકને તમે એરટાઇટ કન્ટેનરની અંદર 7 થી 10 દિવસ સુધી રાખી શકો છો. તે બિલકુલ બગડતો નથી અને શરદી ઉધરસ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો શરદી ઉધરસ થઈ હોય અને ગળામાં ખરાશ હોય તો ખાવામાં આવે તો ખૂબ જ રાહત મળે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. બાય.